આપણી અંદર રહેલી આવડતોને બહાર લાવવાના કયા કયા ફાયદાઓ હોય છે ચાલો જાણીએ. દરેક લોકો પોતાની અંદર એક આવડત છુપાયેલી હોય છે જેને બહાર લાવવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આપણી અંદર રહેલી આવડત કે આપણા શોખને બહાર લાવવું એ ખૂબ જ ઉપયોગી બને છે, કારણ કે આપણા જે શોખ છે, આપણી જે અંદર રહેલી આવડતો છે, તેને બહાર લાવવાથી આપણા દરેક કાર્યો સફળ થતા હોય છે, જેને લીધે આપણને અનેક ફાયદાઓ જોવા મળે છે. ત્યારે આપણી આ સાથે આજે બ્રિજેશભાઈ જોગાણી, જેમણે પોતાની આવડત અને પોતાના લક્ષ્ય ઉપર ધ્યાન દઈ એમણે એક સ્ટેજ એન્કર બની લોકો માટે ખૂબ સારા એવા સંદેશાઓ આપ્યા હતા, અને આજે એમણે પોતાનો શોખ અને પોતાની આવડતને સાથે રાખી લોકોના હિત માટે અને લોકોને સારા એવા મેસેજ મળે તે માટે કાર્ય કરી રહ્યા છે. નમસ્તે મિત્રો, હું બ્રિજેશ જોગાણી, સોફ્ટવેર એન્જિનિયર, એન્કર એન્ડ વેલનેસ કોચ. આજે મારે તમારી સાથે એક સરસ મજાની વાત શેર કરવી છે, અને વાત છે શોખ વિશેની. કે આજે માણસ કોઈ પણ ઉંમરનું હોય, એ 5 વર્ષનું બાળક હોય, 80-85 વર્ષના વૃદ્ધ હોય, એ માણસ પોતાની લાઈફમાં, પોતાના જીવનમાં હેપી ક્યારે રહી શકે? આજે આપણે બધા જ જોઈએ છીએ કે ભાઈ દરેકને ખુશી જોઈએ છે, દરેકને હેપીનેસ જોઈએ છે, દરેક પોતાની લાઈફસ્ટાઈલમાં ખુશ રહેવા માંગે છે. તો ખુશ રહેવા માટે શું પૈસા જ માત્ર જરૂરી છે? શું પૈસાથી જ ખુશ રહી શકાય છે? ના, પૈસા એ જીવનનો ભાગ છે, પૈસા એ જીવન માટે જરૂરી છે, પરંતુ દરેક ખુશી માટે પૈસા જરૂરી નથી. તો ત્યાં શું કામ લાગે છે? ત્યાં કામ લાગે છે આપણો પોતાનો શોખ, આપણું પેશન, જે માણસને ગોડ ગિફ્ટ હોય, જે પોતાએ ડેવલપ કર્યો હોય. દરેક વ્યક્તિને અલગ અલગ શોખ હોય છે. કોઈને મ્યુઝિક પ્લે કરવાનો શોખ હોય છે, કોઈને ગાવાનો શોખ હોય છે, કોઈને હાર્મોનિયમ વગાડવાનો, કોઈને તબલા વગાડવાનો, કોઈ કલાકાર હોય છે, કોઈને ડાન્સ કરવાનો, કોઈને બોલવાનો શોખ હોય છે, કોઈને નાટક કરવાનો શોખ હોય છે. આ બધા જ અલગ અલગ શોખ છે. કોઈને ડ્રોઈંગ, કોઈને પેઇન્ટિંગ, કોઈને રંગોળી કોમ્પિટિશનમાં પાર્ટ લેવું એમનો શોખ હોય છે. અને આજે અલગ અલગ શોખને દરેક લોકો એક પ્લેટફોર્મ આપી રહ્યા છે. ત્યારે મિત્રો, મારે એટલું જ કહેવું છે કે આપણા જીવનમાં, આપણા જીવનમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ડેવલપ કરવી એ આપણો શોખ છે, અને એને એક સ્ટેજ આપવું, એમને પ્લેટફોર્મ આપવું. ત્યારે માત્ર ને માત્ર જેમને શોખ છે નહીં, પરંતુ એમના આજુબાજુના પરિવારજનો, એમનો મિત્ર વર્તુળ, એમને પણ વિનંતી કે જો તમારી આજુબાજુમાં આવો કોઈ વ્યક્તિઓ છે કે જેમને આવો કોઈ પણ પ્રકારનો શોખ છે, તેમને આપણે સૌ પ્લેટફોર્મ આપીએ, એમને સાંભળીએ, એમને જોઈએ, એમને પ્રોત્સાહન આપીએ અને એમના શોખને વિકસાવીએ. કારણ કે આ શોખ માણસને એમના નિરાશ સમયમાં, જ્યારે એ માણસ અટવાયેલો હશે, માણસ ગભરાયેલો હશે, ત્યારે એ માણસને શોખ ખુશી આપશે. કારણ કે શોખથી માણસ એ ખુશ થાય છે. એમને કોઈને ફરવા જવાનો શોખ હોય છે, કોઈને નદી કિનારે બેસવાનો શોખ હોય છે, તો ત્યાં જઈને જે ખુશી મળે છે. પરંતુ કોઈ માણસને એકલા જવા નથી ગમતું, તો આપણે આપણા મિત્રને કંપની આપીને એમનો શોખ પૂરો કરીએ, ક્યાંક એમને આ વાતમાં મજા આવશે. હું મારી જ વાત કરું તો એન્કરિંગ એટલે કે સ્ટેજ ઉપર જઈને બોલવું એ મારો શોખ છે. અને મને બાળપણથી આ વાત ઉપર હું વર્ક કરતો આવ્યો છું. અલગ અલગ શબ્દ ઉપર, અલગ અલગ વાક્ય ઉપર, અલગ અલગ વિષય ઉપર મેં બોલેલું છે, બરાબર છે. અને એ મારો શોખ છે કે આજે ઘણા કાર્યક્રમોમાં હું એઝ અ એન્કર તરીકે સેવા આપી રહ્યો છું. ત્યારે એ મારો શોખ છે કે મને કોઈ પણ વ્યક્તિનો કોઈ પણ કાર્યક્રમ છે ત્યારે મને જવું ખૂબ ગમે છે. કેમ કે મારો શોખ છે, અને ત્યાં જઈને મને ખૂબ મજા આવે છે કે લોકો મને સાંભળે છે. ત્યારે આપ સૌને વિનંતી કે આવો આપનો શોખ છે તો આવો શોખ ડેવલપ કરીએ. આપણે એક એવી કમ્યુનિટી કરીએ, ડેવલપ કરીએ કે જ્યાં લોકો પોતાના શોખ ઉપર કામ કરતા હોય. જેમને સ્ટેજ નથી મળતું એમને આપણે સ્ટેજ આપીએ. અને આવી કોઈ પણ બાબતમાં આપ સૌ અટકાતા હોય તો આપ સહેલથી મારો સંપર્ક કરી શકો છો, વી ઇન્ડિયા ન્યૂઝનો સંપર્ક કરી શકો છો, કે જ્યાં તમને બધાને પ્લેટફોર્મ મળશે. તો આવો આપણે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ. અને અંતે મારે એટલું જ કહેવું છે શોખ માટે કે તાળું વસાય નહીં એવડી પટારીમાં અમારો ખજાનો હેમ ખેમ છે. તાળું વસાય નહીં એવડી પટારીમાં અમારો ખજાનો હેમ ખેમ છે. અમે રહીએ દરિયાસી મોજમાં અને ઉપરથી કુદરતની રેમ છે. અમે રહીએ દરિયાસી મોજમાં અને ઉપરથી કુદરતની રેમ છે. જય હિન્દ, વંદે માતરમ.